હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું વઢવાણી મરચાં સાથેનું ગોળ કેરીનું અથાણું। તે મેં અહીંયા 1.5 કિલો કેરી લીધેલી છે અને કેરીની છાલ ઉતારી લીધેલી છે અને કેરીને આવી રીતે કટ કરી લેવાની છે। અને મેં અહીંયા 250 ગ્રામ ખારેક લીધેલી છે। ખારેકના પણ ઠળિયા કાઢીને આવી રીતની ખારેક કટ કરી લેવાની છે અને આની અંદર એડ કરી દઈશું 1 ટેબલ સ્પૂન હળદર, 4 ટેબલ સ્પૂન મીઠું લેવાનું છે અને બધું સારી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે। તો અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે। હવે આને આપણે 24 કલાક માટે સરસ આવી રીતનું કોટનના કપડાં ઢાંકીને રવા દઈશું, જેથી સરસ ખારેક અને કેરી અથાઈ જશે। 24 કલાક માટે આને આપણે રહેવા દઈશું। તો તમે જોઈ શકો છો કે કેરી અને ખારેક સરસ અથાઈ ગઈ છે અને આ રીતે કાણાવાળું બાઉલ લેવાનું છે, એની અંદર કાઢી લેવાનું છે જેથી સરસ કોરી પડી જાય। હવે આને કલાક માટે રવા દઈશું। મેં અહીંયા સુકવણી કરેલા વઢવાણી મરચાં લીધેલા છે। તમે સુકવણી મરચાંનો વિડીયો ઉપર આઈ બટન દબાવીને જોઈ શકો છો। અને મેં અહીંયા ગરમ પાણી કરેલું છે, એકદમ ગરમ પાણી કરવાનું છે અને તેની અંદર આ મરચાં એડ કરી દેવાના છે અને કલાક માટે ઢાંકીને કલાક થઈ ગઈ છે અને મરચાં સરસ પોચા પડી ગયા છે। હવે આને આપણે કાણાવાળા બાઉલમાં કાઢી લેશું અને કલાક માટે આને કોરા થવા દેવાના છે। હવે ફ્રેન્ડ્સ, મેં અહીંયા કેરીનું ખાટું પાણી લીધેલું છે। ખાટું પાણી ઓછું હોવાથી મેં અહીંયા 3 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને 1 કપ પાણી લીધેલું છે, તે આની અંદર એડ કરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે। તમારી પાસે ખાટું પાણી વધારે હોય તો તમે લીંબુનો રસ એડ નથી કરવાનો, મરચાં એડ કરી દેવાના છે અને સારી રીતે બધું સરસ મિક્સ કરી લેશું। અને આ મરચાંને આપણે 2 કલાક માટે રવા દઈશું, જેથી સરસ બધી ખટાશ ચડી જાય। ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં આ રીતે કોટનના કપડામાં મરચાં અને કેરી બંને સરસ આવી રીતે પાથરી દેવાના છે। પંખા નીચે નથી પાથરવાના, એમને જ પાથરવાના છે, જેથી એકદમ સરસ કોરા પડી જાય અને 4 કલાક માટે પાથરવાના, 4 કલાક માટે કોરા કરવા મૂકવાના છે, જેથી એકદમ સરસ કોરા પડી જશે। તમે જોઈ શકો છો સરસ કેરી અને ખારેક સરસ એકદમ કોરા પડી ગયા છે અને મરચાં પણ એકદમ કોરા પડી ગયા છે। મરચાંની અંદર એડ કરી દઈશું। 250 ગ્રામ અચાર મસાલો તૈયાર લીધેલો છે, તે આની અંદર એડ કરી દઈશું। એક નાની ચમચી વરિયાળી લીધેલી છે, તે આની અંદર એડ કરી દઈશું। અથાણામાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। સારી રીતે બધું મિક્સ કરી લેશું। કિલો ગોળ લીધેલો છે, તે આની અંદર એડ કરી દઈશું। મેં અહીંયા 1.5 કિલો કેરી લીધેલી છે, તમે 1.5 કિલો ગોળ પણ લઈ શકો છો, પણ મેં અહીંયા કિલો ગોળ જ લીધેલો છે। હવે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને અથાણાને તમારે 3 દિવસ માટે આવી રીતે સરસ ઢાંકી દેવાનું છે કોટનના કપડાથી અને વચ્ચે વચ્ચે તમારે આને હલાવતા રહેવાનું છે। તો ફ્રેન્ડ્સ, 3 દિવસ થઈ ગયા છે અને અહીંયા અથાણું આપણું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો। મરચાં પણ સરસ તૈયાર થઈ ગયા છે। તમે અથાણાને તેલ વગર પણ વાપરી શકો છો। તેલ વગર પણ આ અથાણાને કશું થતું નથી, કારણ કે આપણે આની અંદર ગોળ એડ કરેલો છે અને તમે આની અંદર સરસ્યું અથવા સિંગ તેલ પણ એડ કરી શકો છો। સિંગ તેલનો આની અંદર ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। મેં અહીંયા સિંગ તેલ ગરમ કરવા મૂકેલું છે અને તેલ જ્યાં આપણે ધુમાડા આવે ત્યાં સુધીનું તેલ ગરમ કરવાનું છે અને પછી તેલને ઠંડુ કરવા દેવાનું છે। તો તેલ અહીંયા ઠંડુ થઈ ગયું છે, હવે તેલ આની અંદર એડ કરી દઈશું। તો મેં અહીંયા સિંગ તેલ લીધેલું છે। તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું આ અથાણું વઢવાણી મરચાં સાથેનું ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ ગયેલું છે। તો તમે ઘરે જરૂર બનાવજો।